એક જણો મોઢો આવ્યો નિશાળે, એ વખત ની નિશા મોઢો આવ્યો એટલે સાહેબ કીધા કેમ મોઢો આવ્યો? કે સાહેબ આપણે ભલે મોઢું થાય પણ તમારે ટાઈમ ટુ ટાઈમ સ્કૂલ ચાલુ કરી નાખવાની, લે વાટે નહીં રહેવાનું સાહેબ, આપણે તો હું એકચ્યુઅલી કામ હોય કરીએ. પણ પાછળ હાથ રાખીને ઉભેલો એટલે સાહેબ કીધા મોડો ભલે આવ્યો પણ પાછળ કેમ હાથ છે? એ કે સાહેબ આ ઘરે મહેમાન આવ્યા હતા ને તો દૂધપાક મારી બાઈએ કર્યો હતો. હવે સાહેબ દૂધપાક ના હરાડા ભણવાનું બોલીએ, શું વાત કહી છો દૂધપાક લાડુ મળી આવવા, વાહ દીકરા વાહ બેટા ચાબાચ આગળ વૈયા એ ભૂપતા તો વાહ વૈયા જા. કોઈ દી ભીંડા ની હળી નથી સખાણે મારે બે ગયો છો. અને સાહેબ પાસે આમ નાક મળી ગણગણે પાસણ પાસણ મટા મારે બે જા લાવી દૂધ પાક. અને સાહેબે તમને કોઈ દૂધ પાક નો લોટો મોઢે માંડ્યો, ત્રાંબા નો લોટો એમાં દૂધ પાક. સાહેબ ને એલી રગેડા નીકળે હરાજ્યા કાગડા ખોડ્યો, અડધો લોટો પી ગયા. ને પછી કીધો કે બેટા કોઈ દી નહીં ને આજ કેમ આમ થયો? કે એમાં એવું છું ને સાહેબ, એવું એટલે કેવું છું કે મારા ભાઈ દૂધ પાક કર્યો, એ તો કહીને હોય તો જ અહીંયા પગ્યો હોય, પણ આવી ઘટના કેમ ઘટી? કે સાંભળો ખરા સાહેબ ધીરજ રાખજો, દૂધ પાક મારા ભાઈએ કર્યો ને ટોપલું આમ મૂકેલું ઠરવા દેવા, એમાં ધ્યાન રહ્યું નહીં અને કૂતરું બોટી ગયું. પછી કે મારા બાઈ એવું કીધું બેટા આ કૂતરા ને હેઠું મહેમાન ને ન ખવડાવે, તારા સાહેબ હરાડા છે એની હાટું લેતો. અને સાહેબ તારી દાંત નો ભૂપ નો કૂતરા ને હેઠો દૂધ પાક નો લોટો મને ખવડાયો, અડધો તો જીકી ગયા હતા. અને સૂટા લોટા નો ઘા કર્યો ને શારે દિવાલે રમે લોટો, રૂમ આખો દૂધ પાક દૂધ પાક. તાતો છોકરો મળ્યો રોવા, એક વાત નક્કી છે, તમારી બોલી એ તોતડી છે જ બધાને ગમશે. આ કોઈ તોતડું બોલતા આપણે ગમે, આ બાળક નાનું ના હોય તોતડું બોલતું તો આખું ઘર તોતડું થઈ જાય. 80 વર્ષના દાદા ના ખોળામાં એ 1.5 વર્ષ નો છોકરો તોતડું બોલતો હોય, દાદા તીલી જાય તીલી જાય, 80 વર્ષના દાદા તોતડા થઈ જાય. બેતા એને તીલી ન તેવાય, એને મતોલો તેવાય મતોલો. મગર 80 વર્ષના બાપ ને મકોડો ન આવડતો એમ કયો તમે? પણ ખોળામાં બેઠેલા છોકરાને ખોટું ન લાગવું જોવે એટલે 80 વર્ષ નો બાપ તોતડો થઈ જાય. હમણાં એક છોકરાને મેં પૂછ્યું, મેં કીધું શું તાર બાપા શું કરે? એટલે મેં તો એમ કે શું ધંધો કરે એમ નિશાળ ગયો એટલે મેં પૂછ્યું છોકરાને શું કરે તાર બાપા? ખેતી કરે કે નોકરી કરે? આવું પૂછતો હતો મારે, કે બીજું કઈ હેતુ નતો મારો, પણ બાળક છે ને ભગવાનનું રૂપ છે હોય એવું કહી દઉં. મેં કે શું કરે તારા બાપા? કે મારા બા કે એમ. એટલે આવું ક્યાં તને પૂછ્યું તું? બાળક ભગવાનનું રૂપ છે. મને આની બીક લાગે, આરો ન્યાલી સૂટું ન મૂકી દે, આપણે ઘેરે કઈ ના આવ્યા પાછા આવીશું, અને આના વીમા ન મળે પાછા. એક છોકરાને સાહેબે ઓલે એક છોકરાને પૂછ્યું તારા તારા કાકા શું કરે? કે દુકાન ખોલે. કે દુકાન ખોલતા હોય તો વેપારી હોય ને મેમ, એટલે એવું જ માન્યું કે બહુ સરસ કહેવાય દુકાનું ખોલે. કે હા દુકાન ખોલે. અત્યારે ક્યાં છે? તા કે અત્યારે જેલમાં છે. અને હું છું કંઈક ભેળ શેળમાં આવી ગયા છે એટલે રેસનિંગની દુકાન એવું કાંઈ નથી. કે તો જેલમાં કેમ છે? તા કે ચાવીથી ન ખોલતા, કોશે કોશે ખોલતા. ઠીક કે ને આ ઉપાડા લે એમ. ઓલો એક ભાઈ જેલમાં ને, એટલે 5 વર્ષ થયા જેલમાં જેલમાં, એટલે જેલરે સ્વાભાવિક પૂછ્યું એને કે જેટલા કેદીઓ છે એને કોઈ 15 દિવસે મહિને જે મળવાની તારીખ હોય ત્યારે બધા એના પરિવારના મળવા આવે. તારે 5 વર્ષ થયા કોઈથી કોઈ મળવા નથી આવ્યું, તારે પરિવાર નથી કરે? હોય પરિવાર વગીના થોડા હોય સાહેબ. હા કે તો મળવા કેમ નથી આવતો? તાર મળવા કોણ આવે? બધા અહીંયા જઈ અંદર જ આખો ઘાણી એવો હતો. બોલો એમ જેટલું એને તેટલું જ તેને, તલ ભાર વધુ દેનાર નથી. આ શેઠ આડતીઓ મહા ઉદાર, એને ચોપડે ક્યાંય ઉધાર નથી. ભગવતી પાસે મૂળ વાત એ કરતો હતો કે એની પાસે બુદ્ધિ માંગજો,
કે માં અમને સારી બુદ્ધિ દે, સમાજના અમે સારા કાર્યો કરીએ, સમાજના બાળકોને અમે ભણાવીએ, સમાજમાં એવા અમારા મંડળો ઉભા કરીએ કે એ મંડળ છે એ વ્યસન મુક્તિના કાર્યો કરે, એ મંડળો છે એ સમાજના કોઈ શેવાળાનો બાળક, કોઈ હું ઘણી વાર કહું છું સાહેબ કે કોઈ સિટીમાં તમે મોટા શહેરમાં જાઓ અને કદાચ આ દેશની કોઈ દીકરી ટૂંકા વસ્ત્રો પહેરીને નીકળે તો તમે એમ કહો કે અરે રે ચારિત્રતા વહી ગઈ, એની વ્યવસ્થા હશે? ચારિત્ર તો એ કહેવાય સાહેબ કે તમારા ગામના 5 વર્ષના છોકરાને ચાની હોટલમાં નોકરીએ જવું પડે, આનાથી ચારિત્ર હેળકું બીજું ન હોઈ શકે. એ સુકામ જાય, એને સુકામ જ્યાં જવું પડે છે. આ નોંધ જેથી સમાજ લેવા મળે, આ તેંડુલકર આઉટ થાય તો આખું ભારત બે ગયો, હા તેંડુલકર આઉટ થાય 100% ન ગમવું જોઈએ ભારતનો કોઈ ખેલાડી એ આઉટ થાય, અથવા તો કોઈ પણ એ વ્યક્તિ ભારતની કોઈ પરાજિત થાય ન ગમવું જોઈએ, પણ આખા આખા બધા હમણાં હાવ હેઠા બે, ઘણા તો ખાતા ન, ક્રિકેટમાં હોટ હોપટ ગળી ગયા હાવ. આપણે કઈ જમી જાય, તમે હું આને જ્યાં કોઈને રમ હોય તારો બાપ બીજું જમી જોઈ છે, તું જમી લે, એટલે બીજું તો ન જ જમે. જસુભાઈ ખેલાડી કોઈ આઉટ થાય ને જેટલી સમાજ નોંધ લે છે એટલી જ નોંધ મારા ને તમારા હિમાળા હાચવીને બેઠેલા મારા ને તમારા મિલિટરીના યુવાનો અથવા તો પોલીસના યુવાનો, એ કદાચ કોઈની ગોળીથી ઘાયલ થાય તેથી મારા દેશનો યુવાન ભૂખ્યો રહેવો જોવે કે આ જે અમારો યુવાન ઘાયલ થયો. હે શક્તિ તું એને શક્તિ દેજે, હે ભગવતી અમારા ભાગની તું એને શક્તિ દેજે. આ જો થવા મળે, હમણાં તો આપણી બહેનોની ટીમ રમવા ગઈ ઓસ્ટ્રેલિયા, દીકરીઓની ક્રિકેટની ટીમ ચાલુ થઈ છે અને આપણી બેનો ગયું ભાઈ મીંડલા બીંડલા ટોપીમાં નાખી ઓસ્ટ્રેલિયા ગયું રમવા, ટોસ ઉલાયલો. આપણી બેનો ટોસ જીતી ગઈ, પેલો દાવ લીધો ને આપણી દીકરીઓ હે તમને કોઈ માતાજીનું નામ લઈને બનાવ્યું, ધોકા લઈ 50 ઓવરમાં 250 રન જીકી નાખ્યા, ફળા પડે જય દશામ મા કરે. એક દીકરી તો આમાં પેલા ધૂળી લઈ પછી ફટકો મારે, હજમાં ઝપટું બોલાવી લીધું, 250 રન કર્યા અને પછી ઓસ્ટ્રેલિયાનું દીકરીઓ મેદાનમાં આવ્યું. હવે ભાઈ હું ખાઈ ગયું, હું પી ગયું, મારો રામ જાણ 20 ઓવરમાં 200 રન ખડકી નાખી, 20 ઓવરમાં ઓસ્ટ્રેલિયાની દીકરી. આપણા જે ઓલા ત્રિરંગા લઈને ગયા હતા ઢેણ ઢેણ એ બધા હકેલ હકેલ બે ગયા ગુરુ થઈ ગયા. હવે મૂળ ફસાવો રન કરવાના ને 3 ઓવર પડે, હવે રમ્યો હાર્યો પણ વિકેટ નો લઈ ગયો. પંપુડા વગાડવાળા એ બધું હકેલીને બેસી જાય પૂરું થઈ ગયો. પછી 20 ઓવર પછી લંચ નાસ્તાનો વિરામ આવ્યો, પછી આપણી દીકરી નાસ્તા કરવા ગયું, પણ કોને ખબર નાસ્તા કર્યા પછી હું પી ગયું, મારો રામ જાણે એવી જે બોલિંગ કરી સાહેબ 5 ઓવરમાં ઓલ આઉટ ઓસ્ટ્રેલિયા. તા તો આપણે ઓલા પાસા મળ્યા ફટાકડા ફોડવાને, એટલે બહુ કે ઓસ્ટ્રેલિયાને મોઢામાં લીધી કરીએ કોળિયો લઈ લીધો, કપ જીતી અને પરત ભારત આવવા માટે હવાઈ અડ્ડે પહોંચ્યા. ન્યા પત્રકારો ગયા કેમેરા લઈ લઈ, આપણા કેપ્ટન બેન હતા એને કીધું બેનો એક પ્રશ્ન પૂછવા છે, કે પૂછો કે તમે 20 ઓવરમાં ન રન અટકાવી શક્યા ન વિકેટ લઈ શક્યા, પણ લંચ પછી તમે જેવા આવ્યા મેદાનમાં તો એવું શું એવો ચમત્કાર થયો કે તમે 5 ઓવરમાં ઓસ્ટ્રેલિયાની તમામ વિકેટો લઈ લીધી ને એક રન નો આપ્યો. બોલી દીકરીને થયું જીતીને તો આવ્યા, હા શું કહી દે હું આપણા બાપનું ગાય, હવે ક્યાં પાછું રમાડવાનું. એ કે તમે કોઈને કહેતા નહીં ભાઈ, હવે પત્રકારને એમ કહેવાય તમે કોઈને કહેતા નહીં, આપણી દીકરી ભોળ્યું બિશાળી. હા એ કે તમે કોઈને કહેતા નહીં, પત્રકાર કે નહીં કે પણ કયો તો ખરા, કે એમાં છે ને ભાઈ અમે નાસ્તો કરવા ગયો ને પછી અમને થમ્સઅપ ને પેપ્સીના ડબલા આપ્યા, એ તેમાં એકલા પેપ્સી ને થમ્સઅપ નહોતા, તમે દાંત કાઢો એવું નહોતું. હું ભારતની દીકરીઓની વાત કરું છું, મને ભાન છે. એકલા થમ્સઅપ પેપ્સી કે નાસ્તાના પેકેજ નહોતા, તો જે દીકરીઓ બોલિંગ કરવાની હતી એને આરે એક એક ચિઠ્ઠી આપી હતી. એ ચિઠ્ઠીમાં એટલું જ લખ્યું હતું, બેનો હારી જશો, એક જ રસ્તો જીતવા માટે
કે તમે જ્યારે બોલિંગ કરો છો ત્યારે તમારી સામે સ્ટમ્પ છે એ મગજમાં કાઢ નાખો, અને સાક્ષાત તમારા સાસુ ઉભા છે લક્ષમાં લઈને પછી બોલિંગ કરો, પછી ઘા ખાલી જાય ડોહા. શેલી વિકેટ લીધી દીકરીએ તો સ્ટમ્પડાના તેણે કટકા કરી નાખ્યા કે તારી જાતની સાસુડી. એમાં સાહેબ હવે કે કહેતા, એમાં મોબાઈલ આવ્યા ને, હવે તો મોબાઈલ એવા આવવાના, કોઈક મારવા આવતું છે મોબાઈલ કે ભાગો ભાગો ભાગો, ભાગીને રોડે સડશો તો એરો દેખાય, જ્યાં લીધો ઓલા આવે આમ આમ આમ. હવે પ્રેમ દવા પણ અમે આવતા હતા ને, એટલે મેપમાં બામણા છે લખી નાખી દીધું હતું, એટલે એ કેળા દેખાડ્યા કરે 3-6 ફૂટ પછી ડાબા વાળો ઓલી દીકરી બોલે, તાર બાપુ કે વાહ દીકરી ડાઈ છે હો ભાઈ. સાધુને તો પછી બહુ ખબર ન હોય કે હેમાલી અવાજ આવે, ત્યાં વાહે જોયે હે માયા ભાઈ બીજું કોઈ છે આપણી ગાડી મૂકું, બાપુ ઓલું મેપ બોલે. મેં કીધું હવે મેપ એવા આવવાના, સામો આવતો હશે ને એ કહી દે ઓલો માણસ આવો છે ધ્યાન રાખજો, એ મીટર આવવાનો, આ મત દે કે નહીં દે ખોટા તમે આને આરે રાખો છો. આવું દુર્યોધન ને દેલું 3 દિવસ સુધી દાદો ભીષ્મ જયારે એમ કહેવાય કે એ અર્જુન સામે લડે છે ને અર્જુન નો વાળ વાકો થતો નથી, ત્યારે જો તમે સાંભળજો રાજનીતિ કોને કહેવાય એનો આ દાખલો આપો. અડધીક રાત ને ટાણે દુર્યોધન ને નીંદર નથી આવતી, સામા પક્ષમાં પાંડવના મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિર એના એના ટેન્ટમાં જાય છે, એના એના તંબુમાં જાય છે રાતે દુર્યોધન પોતે. આ યુદ્ધ છે દિવસે હતા, અને આવડા બધા તે ચૂંટણીમાં જ હામામાં લડતા હોય, બાકી ગાંધીનગર બધા ભેગા જ બે, તમે ઇનો ટળી જતા હામ હામ આયા, એ બધા લેર જ કરે બધા, એ કાંઈ એમ નથી કહેતા કે તમે બાત હોય. હા ચૂંટણી આવે ત્યારે લડી લો, પાને રમતા અથવા હોકઠાભાઈ આપણે રમતા બે મિત્રો જ હોય હામ હામા ગોવિંદભાઈ, એટલે હોક ઠીક ઘાયા સડે તો આપણે ગોઠણીયા ફેરતી આંગળામાંથી લોહી નથી કાઢ નાખતા, પછી જેવી બાજી પૂરી થાય એટલે તરત કંઈક બહુ મજા આવ્યો, પછી ઓલું કાલે આવજો મજા આવશે રમશું એમ, એ વસ્તુ આખી હોવી જોઈએ. અને પ્રેમ હો યા જંગ હો ભરપૂર હોના ચાહીએ, પ્રેમ હો યા જંગ હો ભરપૂર હોના ચાહીએ, નતીજા કુછ ભી હો મંજૂર હોના ચાહીએ. પરાજય સ્વીકારવાની જેનામાં તાકાત હોય ને એ જ વિજયની વરમાળા પહેરી શકે, આ બધું મુદ્દા હોય આમાં, અને આવું થાય જ, અને એકનો પરાજય એ જ બીજાનો વિજય બની શકે ને, નકર હામ હામાં કઈ બે જીતવાના નથી, હામ હામાં બે હારવાના. પણ એ દુશ્મન હોવા છતાં એ ધર્મરાજ યુધિષ્ઠિરના એ રાતના તંબુમાં દુર્યોધન આવે છે, ધર્મરાજ જાગી ગયા યુધિષ્ઠિર, આવ દુર્યોધન કેમ અત્યારે, મોટાભાઈ કામ છે, બોલ શું કામ છે. કે મોટાભાઈ મને એક વહેમ પડે છે, શેનો, કે દાદો ભીષ્મ છે અમારી ભેગો પણ અમારા પક્ષમાં નથી. મહાભારતના દુર્યોધનનું નિવેદન, મોટાભાઈ દાદો ભીષ્મ છે એ છે અમારી ભેગો પણ અમારા પક્ષમાં નથી. અને તેથી મરક મરક દાંત કાઢતા કાઢતા ધર્મરાજ યુધિષ્ઠિર એટલું બોલ્યા થાય કે દુર્યોધન હટરો કટરો હાડરો જોતટ ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ભૂત ના હરજે ભાગીરથી. એ દુર્યોધન કોઈ માણસ ગુજરી જાય એને બાળી દેવામાં આવે અને એની અધકશ્રી હાડકી જો ગંગામાં પોગી જાય તો એની 71 પેઢીમાં કોઈ ભૂત ન હરજે, એને બદલે આ તો ગંગાને ધાવીને મોટો થયો છે. દાદો ભીષ્મ છે ગાંડા, પણ તે કેમ નક્કી કર્યું કે મેં હું નક્કી ન કરું કે આ અર્જુનની સામે યુદ્ધ કરે જેને 21 વખત પૃથ્વી નક્ષત્રી કરી એવા પરશુરામના મૂછના પાણી જેને હેઠા ઉતાર્યા હોય દાદા ભીષ્મ સામે અર્જુન ટકી ન શકે. ગાડી અમારી છે, બોર્ડ અમારા છે, ડીઝલ અમારું છે, પણ રાતના પ્રસાર નો ખાશે. આ પરિસ્થિતિ દુર્યોધનને થયેલી ત્યારે, અને તમારા ટેકેદારો એવા થવા મળે ને તેથી માન લેવાનો, મરી જાવ તો એ જીતો નહીં. પણ આ રાજકારણ નથી, રાજનીતિ છે. એટલે આ પ્રશ્ન કર્યો છે એ ધર્મરાજ યુધિષ્ઠિર સામે, આનો રસ્તો કઈ, દાદો ભીષ્મ મારો ભેગો આવી જાય એવો કઈ રસ્તો. હવે સાંભળજો, દાદો ભીષ્મ સાચો થયો હોય તો નિકંદર તો પાંડવનું નીકળે ને, નિકંદર ભલે નીકળે, ધર્મરાજ કે મારા મોઢામાં ખોટું ન બોલાય. દુર્યોધન એક રસ્તો છે શું કે નબળાનું ખવડાવી દે, કે પણ મોટા ભાઈ નબળો મારો ગોતવાય ક્યાં જાવ, પણ ગાંડા ભાઈ તારે ક્યાં આગું જવું પડે એમ. જો ધર્મરાજ ની નીતિ જો તમે, કે ગાંડા તારે ક્યાં આગું જવું પડે એમ છે, તારા મિત્રો પાસે જા, એને ન કીધું કઈ,
કારણ કે મિત્ર તો મીંડા થયા, એકડો પોતે થયો. કે મોટો ભાઈ નબળો કેવો કોને, દુર્યોધન તને બહુ શીખવાડવું પડે બધું. ટૂંકી એ વ્યાખ્યા કે પંખી ચણતા હોય અને એમાં જો કોઈ ચણ નાખે અને એ પંખી જો એની ચણ ન ચણે, એ પેલા નંબરનો નબળો. એનું જો અન્ન દાદો ખાઈ જાય તો એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય અને પછી જોઈ લેનો રંગ. દુર્યોધન કે આપણે બીજે જવું એને કરતા પોતે જ પ્રયોગ કરી, હવારના પોરમાં હાથમાં ચણ લઈ અને પંખી ચણતા થા અને દુર્યોધને આમ કરીને આમ જા ચણીનો આમ જા ઘા કર્યો અને હાડ કરતા પંખી ઉડી ગયા. બુરા દેખન મેં ગયો, બુરા મિલા નહીં કોઈ, જબઘટ ભીતર દેખ્યા તો મુજ છે બુરાને કોઈ. હાય હાય કે ફૂંડો તો હું જ છું, બુરો હું જ છું. અને રસોઈ તૈયાર હુકમ કરી દીધો, રસોઈ તૈયાર કરો. રસોઈ તૈયાર થઈ અને દાદા ભીષ્મ પાસે જઈ અને દુર્યોધન એટલું બોલ્યા, દાદા આજ મારી ભેગો જમવા ન બોલ બેસ તો તને તારા પૌત્ર ના હમ. પૌત્રમાં પાંડવો આવી ગયા. દાદો ભીષ્મ બોલ્યો કે દુર્યોધન મેં કોઈ દી કોઈના કમાણીનું ખાધું નથી અને એમાં 18 દિવસ તો હું અન્ન લેવાનો નથી ભલામણ. કે પણ દાદા પોત્ર ના હમ આવ્યા છે, તું મારા ધોળામાં ધૂળ નાખવા ઉભો થયો દુર્યોધન, હાલ ખાઈ લો બીજું હું. અને આમ જા દુર્યોધન ના અન્ન નો જે દાદા ભીષ્મ મોઢે નો અડાડ્યો, જે કોળિયો અડ્યો તો કરંટ લાગ્યો, તપેલ ત્રાંબા જેવી આખું થઈ ગઈ. કે હેલા દુર્યોધન આ પાંડવની પ્રજાને હું મગજમાં રાય ગળી ગઈ. લાઈવ લાઈવ કરતો દાદો ઉભો થયો ભાઈ. પણ જે કુરુક્ષેત્ર ના મેદાનમાં દાદો આવે, તપેલ ત્રાંબા જેવી આખું દાદા ભીષ્મ ની થઈ ગયેલી. પણ જહા દેખો તહા ભીષ્મ. રથથી નીચે ઉતરી કુરુક્ષેત્રના મેદાનને પગે લાગી અને દાદા ભીષ્મે પ્રતિજ્ઞા લીધી હતી કે આજ કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું તો ગંગા સૂત ન કહાવું. આજ જો કૃષ્ણની પ્રતિજ્ઞા, કૃષ્ણે પ્રતિજ્ઞા લીધી કે 18 દિવસ હાથમાં હું હથિયાર નહીં લઉં, પણ આજ જો કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવી દો તો ગંગાનો દીકરો મટી જાઓ. અને આપી કથા જાણો છો કે કૃષ્ણના રથના ભાંગીને ભૂકા કાઢને કે દાદા ભીષ્મ. પછી દેદી ભગવાન એમ કહેવાય, નારાયણ એક બાજુ પડી ગયો છે, એક બાજુ અર્જુન પડી ગયો છે, ઘોડા છૂટા થઈ ગયેલા છે અને દાદા ભીષ્મ એમ કહેવાય કે એમ ધનુષમાં હેઠા મૂકી અને રથની બાજુમાં બાંધેલી એમ કહેવાય પાડાની જીભ જેવી તલવારને બારી કાઢી અને પેગની પેર દઈ, પેગની હિલાઈ દઈ, રથની પેગનીમાં પગ દઈને જેથી દાદો ભીષ્મ નીચે ઉતર્યો અને જે બાજુ કૃષ્ણ પડ્યા છે એ બાજુ ચાપ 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 કરતો દાદો ભીષ્મ ડગલા ફરતો હતો અને કૃષ્ણ તેથી આવલા મારતો હતો. ગૌમાં મધુરા, ગોપા મધુરા, વદનમ મધુરમ, હલનમ, કાંઈ મધુર નહોતું. ફાફા મારતો હતો કે તારો ડોહા ગળાવી જાય. ભગવાન વ્યાસજીએ બચાવ કર્યો છે, ભાંગલા રથનું પૈડું લીધું. પૈડું નહીં સાહેબ, સુદર્શન ચક્ર જ આવી ગયું હતું ત્યારે. અને હજી તો ગોઠડિયા ભર થયો ત્યાં તો તલવારનો ઘા કરીને દાદો ભીષ્મ ત્રાહીમામ શરણાગત છું, બસ બાપ તારી પ્રતિજ્ઞા તોડાવી હતી. અને તેથી કૃષ્ણ એટલું બોલ્યો છો, મોહી પ્રતિજ્ઞા તો હે કહજ. હે દાદા, તું એમ કહેતો હો હું ગંગાનો દીકરો મટી જાઉં તો કૃષ્ણ જીવે છે ત્યાં સુધી ભીષ્મને ગંગાનો દીકરો મટાડવાની કોઈના બાપની તાકાત નથી. મેં પ્રતિજ્ઞા તોડી હોય તો એ તારા માટે તોડી છે. એમ ભગવાન જ્યારે જ્યારે ડગલા ભરે છે સાહેબ, એ કાંઈક ને કાંઈક આપણી હઠ માટે, કાંઈક આપણી પ્રતિજ્ઞા માટે, કાંઈક આપણા વિવેક માટે. એ જે કાંઈ કરતો હશે એ આપણા માટે જ કરતો હશે. પણ આપણા તો કશા ઉપાડા એવા નથી. ઘણા વાત પરીક્ષા જાતે, હે દિશામાં મારો દીકરો 10માં પાસ થાય તો 2 દીવા કરી દે, તો 2 દીવા હાટું દિશામાં ડોહી પેપર દેવા જાય. આ ઘૂઘાન વેલો ઉભો કરીને વડભાદર ને નહીં. અત્યારે છોકરા ભણે છે એવું નથી ભણતા એમ ને, મારા દીકરા ભૂકા કાઢી નાખે. હા, અમુક અમુક છોકરા હવે આપણે તો ન કરી જાય. સિલેટ જે હતી ભાઈ, ઠીકરાની સિલેટ્યું, લાકડાની ફ્રેમો, લાકડાની ફ્રેમો 15 દિવસ રહેતી, બાકી તો એ એકલા સૂટા કાતરિયા અને એક આડી લીટી ને એક ઊભી લીટી, એકડો બગડો તગડો છોકડો, એ ઘૂંટવામાં શાર શાર વર કાઢ્યા. અડધા કાકરા ખાઈ જતા. અને એમાં સાહેબ હાટું બકાલો લાવી પેલી લાઈનમાં બેઠો હોય.